चलो सौथी पहलो एमसीक्यू एकदम सरल छे, तरत खबर पड़े। प्रश्न छे कि नीचेनामांथी कयो गण खाली गण छे। अहींया चार ऑप्शन मांथी आपणे डिसाइड करवानुं छे कि कयो गण खाली गण छे। चलो शुरुआत ऑप्शन ए थी करीए। ऑप्शन ए नी अंदर x स्क्वायर माइनस 1 इज इक्वल टू 0 આપેલું છે, તો કહી શકાય કે x સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 માટે x ઇઝ ઇક્વલ ટુ પ્લસ 1 માઇનસ 1, એટલે કે x ની વેલ્યુ મળે છે માટે એ ખાલી ગણ છે જ નહીં। ચાલો સેકન્ડ ઓપ્શન ની વાત કરીએ તો x સ્ક્વેર પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 0, x સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1, અને x સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ જો માઇનસ 1 હોય તો અંડરરૂટ માઇનસ 1। હવે અંડરરૂટ માઇનસ 1 એ તો સંકર સંખ્યા છે x ની, પરંતુ આપણી પાસે ગણ r છે માટે x ની વેલ્યુ આ લઈ નહીં શકાય, માટે x ની વેલ્યુ 1 પણ નહીં મળે, માટે ગણ ઓપ્શન b જે છે એ રાઈટ ઓપ્શન છે। આવો બીજો ઓપ્શન પણ મળવાનો ચાન્સ હોઈ શકે છે, એટલે એ પણ તમારે ચકાસણી કરવી પડશે। આ પ્રકારની એક્ઝામમાં એવું ન માનતા કે એક જ આન્સર હોઈ શકે, હજી એક ચેક કરવો છે આપણે। ઓપ્શન નંબર સી x સ્ક્વેર માઇનસ 9 ઇઝ ઇક્વલ ટુ 0, તો x સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 9 માટે x ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ 3, તો આ x ની વેલ્યુ આપે છે, આ x ની વેલ્યુ આપે છે। અને ફોર્થ માં છે x square is equal to x plus 2, અને x square is equal to x plus 2 માટે આપણે કહી શકીએ x square minus x minus 2 is equal to 0, તો આના બે અવયવ પડશે x minus 2 અને x plus 1, બે કા બે, બે માંથી એક જાય તો 1, તો આના પણ બે વેલ્યુ મળે છે, એક x બરાબર 2, x બરાબર minus 1। આથી સ્પષ્ટ છે કે ઓપ્શન બી માં x ની r ગણમાં મેળવી શકાય એવી કોઈ કિંમત મળતી નથી, માટે આપણો રાઈટ આન્સર હશે બી, જે ખાલી ગણ છે। નેક્સ્ટ ચાલો મિત્રો એક્ઝામ્પલ નંબર 2 જોઈએ આપણે। આ પ્રકારની રકમ ધ્યાનથી વાંચવી જરૂરી છે, શું કહેવા માંગે છે એ સમજ્યા પછી સૂત્ર વગર વેન આકૃતિથી આપણે આને સોલ્વ કરી શકીએ છીએ। તો શરૂ કરીએ। ઓકે, એક શહેરમાં 10,000 કુટુંબો રહે છે આવું આપણને જણાવ્યું છે, તેમાંથી સમાચાર પત્ર એ ખરીદે તેની સંખ્યા છે 40%, સમાચાર પત્ર બી ખરીદે તેની સંખ્યા છે 20%। અહીંયા હું હાઇલાઇટ કરું છું કે 10,000 કુટુંબો વસે છે શહેરમાં, એ સમાચાર પત્ર 40% લોકો ખરીદે છે, બી સમાચાર પત્ર 20% લોકો ખરીદે છે, સી સમાચાર પત્ર 10% લોકો ખરીદે છે। સૌથી પહેલા એ સમજી લઈએ કે ગણ એ, ગણ બી અને ગણ સી આ પ્રકારે આપણે ત્રણ નામ આપી દઈએ। ગણ એ ની અંદર 40% સમાચાર પત્ર વાચકો છે, તો ટકાને સંખ્યામાં રૂપાંતર કરવું હોય તો 10,000 ના 40%, એટલે 10,000 ગુણ્યા 40 ભાગ્યા 100, 100 અહીંયાથી બે રીંગા ઉડાડીએ તો 100 જ વધશે, 100 ગુણ્યા 40 એટલે નંબર ઓફ એ ની સંખ્યા લઈ જશે 4,000। તમે જુઓ 40 ગુણ્યા 100 4,000 થઈ ગયા। ઓકે, ત્યાર પછી નંબર ઓફ બી, એની અંદર આપણને 20% આપ્યા છે, તો કેટલા થશે 20 ગુણ્યા 100, યાનિ કે 2,000 સભ્યો થશે। નંબર ઓફ સી માં આપણને 10% સંખ્યા આપેલી છે, તો 100 ગુણ્યા 10 યાનિ કે 1,000 વ્યક્તિઓ એ સી સમાચાર પત્ર ખરીદે છે। હવે એમ કહે છે કે એ અને બી ખરીદે તેની સંખ્યા 5%, તો એ અને બી ખરીદે છે, નંબર ઓફ એ છેદ બી 5%, એટલે ફક્ત 500 જ વ્યક્તિઓ। ત્યાર પછી બી અને સી ખરીદે છે 3%, બી છે સી 3%, એટલે 300। ત્યાર પછી એ અને સી
खरीदे तेनी संख्या 4% है, तो नंबर ऑफ ए छेद सी यानी कि 4% એટલે 400 વ્યક્તિઓ થશે. ત્રણેય પસંદ કરે છે, એ બી સી ખરીદે તેની સંખ્યા 2% છે, એટલે નંબર ઓફ એ છેદ બી છેદ સી યાની કે 200. તો 200 જે છે એ આપણને એ છેદ બી છેદ સી તરીકે મળે છે. અહીંયા હું દર્શાવું તો નંબર ઓફ એ છેદ બી છેદ સી ઇઝ ઇક્વલ ટુ 200 કુટુંબો એ ત્રણેય સમાચાર પત્ર ખરીદે છે. અને ફક્ત સમાચાર પત્ર એ ખરીદે તેની સંખ્યા આપણે શોધવાની છે. અંડરલાઈનને ખૂબ ધ્યાનમાં રાખો, જે શોધવાનું છે બરાબર મગજમાં લઈ લો, એટલે સમય પણ ઓછો બચે. હવે આપણે વેન આકૃતિ દ્વારા આ સવાલને પૂર્ણ કરીશું. મેં ત્રણ ગણ દર્શાવ્યા છે, જેમાં પ્રથમ એ ગણ, બી ગણ અને સી ગણ. સૌથી પહેલા ત્રણેય ગણનો જે છેદ ગણ છે 200, એ અહીંયા લખવામાં આવશે 200. ત્યાર પછી એ છેદ બી, એ છેદ બી 500 છે, એટલે હું અહીંયા લખીશ 300. 300 ને 200 500 થઈ ગયો, ઓકે. ત્યાર પછી બી છે સી 300 છે, 200 ઓલરેડી આવી ગયા છે, તો 100 એટલે થઈ ગયું ટોટલ 300 ફટાફટ. ત્યાર પછી એ છે સી 400, 200 આવી ગયા છે બીજા 200. હવે ગણ એ માં 4000 કુટુંબો છે, તો ગણ એમાં 300 200 અને 200 એટલા કુટુંબોની તો ગોઠવણ થઈ ચૂકી છે, તો અહીંયા બચશે આપણી પાસે 3300 કુટુંબો. હવે આનું ટોટલ કરીશું તો 4000 કુટુંબો મળી જશે. ત્યાર પછી બી ગણમાં 2000 કુટુંબ છે, તો 2000 માં 300 200 અને 100 કુટુંબોની તો ગોઠવણ થઈ ગઈ, તો બચ્યા કેટલા? તો 1400 કુટુંબો બચે છે. એ જ રીતે સી ગણમાં 1000 કુટુંબો સમાવવાના છે. સી સર્કલમાં 200 200 100 તો ગોઠવાઈ ગયા છે, ફક્ત 500 હું લખીશ તો આનું ટોટલ 1000 સભ્યો થઈ જશે. કુલ 10000 છે આપણી પાસે, બરાબર. તો એમાંથી 4000 સભ્યો એવા છે કે જે એક પણ સમાચાર પત્ર ખરીદતા નથી, એટલે આપણે ગણની બહાર દર્શાવી છે. હવે આપણો પ્રશ્ન એ છે કે સમાચાર પત્ર એ ખરીદે તેની સંખ્યા કેટલી? ફક્ત ફક્ત નો મતલબ થશે 3300. તો આપણો આન્સર થયો આન્સર એ 3300. જોયું તો વેન આકૃતિ દ્વારા જ આ આન્સર ફટાફટ આપણને મળી જાય છે. ધારો કે તમને પ્રશ્ન પૂછ્યો કે ફક્ત બી સમાચાર પત્ર ખરીદે એવા સભ્યો કેટલા, કુટુંબો કેટલા, તો તમારો જવાબ આવશે 1400. સી તો જવાબ આવશે 500. જો એવો પણ તમને પ્રશ્ન પૂછ્યો કે એક પણ સમાચાર પત્ર ખરીદે નહીં એવા કુટુંબો કેટલા, તો 4000. બધા જ પ્રશ્નોના જવાબો એક વેન આકૃતિ પરથી આપણને પ્રાપ્ત થાય છે. ચાલો નેક્સ્ટ.